मेश जोन। हवे आपणे आगळ सुपर शॉर्टकट जे सीरीज चाले छे एमां नेक्स्ट सुपर शॉर्टकट, पहला आपणे एक क्वेश्चन लईशुं पछी हूँ तमने एनी शॉर्टकट आपीश। वाय बराबर कॉस एक्स माइनस साइन एक्स होय तो डी सत्तर वाय बाय डी एक्स रेस टू सत्तर ની કિંમત કેટલી? આ પ્રશ્ન પૂછ્યો તમને, એટલે કે સત્તરમું વિકલન કરવાનું છે, એટલે પહેલાં આપણે તમારે આનું સત્તર વખત વિકલન કરવું પડે અને પછી તમને જવાબ મળે, બરાબર? તો સૌ પ્રથમ આપણે પહેલું વિકલન કરીએ ડીવાય બાય ડી એક્સ, તો કોસનું વિકલન માઇનસ સાઇન એક્સ થાય, સાઇનનું વિકલન કોસ એક્સ થાય। બીજું વિકલન કરીએ ડી સ્ક્વેર વાય બાય ડી એક્સ સ્ક્વેર, સાઇનનું કોસ એક્સ થશે, કોસનું માઇનસ સાઇન એક્સ એટલે પ્લસ થઈ જાય। ત્રીજું વિકલન કરીએ ડી ક્યુબ વાય બાય ડી એક્સ ક્યુબ, કોસનું માઇનસ સાઇન એક્સ એટલે પ્લસ પ્લસ કોસ એક્સ। ચોથું વિકલન કરીએ ડી રેસ ટુ ફોર વાય બાય ડી એક્સ રેસ ટુ ફોર, ચોથું વિકલન કરીએ તો કોસ એક્સ માઇનસ સાઇન એક્સ, એટલે એનો મતલબ કે રકમ પાછી મળી ગઈ, એટલે ચોથા વિકલનમાં તમને વાય મળે છે। તો હવે તમે આ જ રીતે પાંચમું છઠ્ઠું સાતમું અને આઠમું વિકલન કરશો એટલે વાય આવશે, પછી નવ દસ અગિયાર અને બારમાં વાય આવશે, તેર ચૌદ પંદર અને સોળ સુધી, એટલે કે ચારના ગુણાંકમાં સત્તરની નજીકની સંખ્યા સોળ છે, એટલે સોળ સુધીમાં, બરાબર? એટલે સોળમું વિકલન ડી રેસ ટુ સોળ વાય બાય ડી એક્સ રેસ ટુ સોળ, સોળમું વિકલન તમને વાય એટલે કે રકમ પોતે મળે છે કોસ એક્સ માઇનસ સાઇન એક્સ। તમારે સત્તરમું વિકલન શોધવાનું છે ડી એક્સ ડી રેસ ટુ સત્તર વાય બાય ડી એક્સ રેસ ટુ સત્તર, તો એનો જવાબ આવે માઇનસ સાઇન એક્સ માઇનસ કોસ એક્સ, બરાબર? હવે આ મેથડ બતાવી મેં તમને, અને આ ક્વેશ્ચન એવો હતો કે જેમાં ચાર વખત વિકલન થયું, બરાબર, ચોથું વિકલન રિપીટ થઈ ગયું એટલે રકમ બની ગઈ। એવો કોઈ ક્વેશ્ચન આવ્યો કે જેમાં રકમ નથી બનતી, તો તમારે ત્યાં સોળ વખત વિકલન કરવું પડે, બરાબર છે? અને તમે સોળ વખત વિકલન કરવા જાઓ એટલે એવું શક્ય નથી કે બે મિનિટમાં તમે તમારો જવાબ લાવી શકો। તો પછી સુપર શોર્ટકટ શું છે, કેવી રીતે આ પ્રશ્ન સોલ્વ કરી શકાય, બરાબર? આ એક ઇઝી ક્વેશ્ચન મેં લીધો હતો, ટફ ક્વેશ્ચન બી તમને ઘણા જોવા મળશે। તો હવે આપણે સુપર શોર્ટકટ જોઈએ, બરાબર? તો જ્યારે પણ તમને વાય બરાબર સાઇન એ એક્સ પ્લસ બી પ્રકારનું કોઈ બી પદ આપ્યું હોય અને જો તમારે એનું એનમું વિકલન શોધવું હોય તો એની એન ઘાત સાઇન એ એક્સ પ્લસ બી પ્લસ એન પાઈ બાય ટુ આવે, બરાબર? પ્રશ્ન થયો હશે ને કે કઈ રીતે આવ્યું, હું તમને હમણાં એની સાબિતી આપું છું। અને જો તમને કોસ એ એક્સ પ્લસ બી પ્રકારનું પદ આપ્યું હોય તો તેનું એનમું વિકલન એની એન ઘાત કોસ એ એક્સ પ્લસ બી પ્લસ એન પાય બાય ટુ થાય, સેમ ટુ સેમ છે, બહુ ઇઝી છે। જે સાઇનમાં જે એક્સનો સહગુણક છે એન વિકલન કરવાથી એન વખત ગુણાય એટલે એની એન ઘાત, અને ખૂણામાં તમારે ખાલી એન પાય બાય ટુ ઉમેરવાનું છે। એવી રીતે કોસમાં એક્સનો સહગુણક એ છે એટલે એની એન ઘાત, કેમ કે આપણે એન વાર વિકલન કરીશું એટલે એન ઘાત થઈ જશે, અને ખૂણામાં એન પાય બાય ટુ ઉમેરવાનું છે, બરાબર? તો યાદ રાખવા માટે બહુ ઇઝી છે। હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો, તો રકમ હતી, ક્વેશ્ચન આપણે ફરીથી સોલ્વ કરીશું સુપર શોર્ટકટની સાથે, વાય બરાબર કોસ એક્સ માઇનસ સાઇન એક્સ, ઓકે? તો ડીવાય બાય ડી એક્સ સત્તરમું વિકલન કરીએ તો કોસ, આમાં તો એ બરાબર વન છે એટલે ડાયરેક્ટ ખૂણામાં એક્સ પ્લસ સત્તર પાય બાય ટુ, સત્તરમું વિકલન કરીએ છીએ એટલે માઇનસ સાઇન એક્સ પ્લસ સત્તર પાય બાય ટુ, બરાબર? હવે સત્તર પાય બાય ટુ એટલે ક્યાં આવશે, સત્તર પાય બાય ટુ એટલે આઠ પાય પ્લસ પાય બાય ટુ, એટલે એકમ વર્તુળમાં તમે એકમ વર્તુળમાં આઠ પાય બિંદુ એ પાસે આવે, બરાબર? યાદ કરો બિંદુ એ, બિંદુ બી, બિંદુ સી અને બિંદુ ડી, કોઈનું નામ બિંદુ હોય તો ખોટું ના લગાડતા, બિંદુ ડી છે। એટ પાય પ્લસ પાય બાય ટુ એટલે અહીંયા આવશે સત્તર પાય બાય ટુ, સત્તર પાય બાય ટુ પ્લસ કીધું છે તમને ખબર છે, પ્લસ એટલે આગળ જવાનું, બરાબર? આપણે અહીંયા છીએ, સત્તર પાય બાય ટુ ખૂણો અહીંયા આવે છે, પ્લસ એટલે આગળ જવાનું, યાદ છે ને? ઓલ એસ ટી સી, ઓલ સ્ટુડન્ટ ટેક કેર,
आफ्टर स्कूल टू सिनेमा, बराबर। तो हवे अहींया बीजू चरण आव्यु, बीजामां कॉस विधेय ऋण छे अने साइन विधेय धन छे, बराबर। एटले डी सत्तर वाय बाय डी एक्स रेस टू सत्तर बराबर कॉस विधेय ऋण छे एटले माइनस थशे अने साइननू कॉस थशे। तो आ तमने जवाब मळी गयो। जो तमे सुपर शॉर्टकट समझी लीधी होय ने तो आ एक मिनिटनी अंदर सॉल्व थई जाय आ प्रश्न, बराबर छे। हवे मैं तमने क्वेश्चन समझाव्यो કે ભાઈ વાય બરાબર સાઇન એ એક્સ પ્લસ બી હોય તો વાય એન બરાબર એની એન ઘાત સાઇન એ એક્સ પ્લસ બી પ્લસ એન પાય બાય ટુ આવી ગયું. તમને પ્રશ્ન થયો હશે કે સાહેબ તમે આ લખ્યું કઈ રીતે, સુપર શોર્ટકટ સમજાવો તો ખરી, આ કેવી રીતે મારે ગોખી નાખવાનું? ના, ગોખવાનું નથી, સમજાવું છું, ધ્યાન આપજો. વિડીયોને એન્ડ સુધી જોશો તો બધું જ ખ્યાલ આવશે, બરાબર. વાય બરાબર સાઇન એ એક્સ પ્લસ બી. તો હવે આપણે આનું એનમું વિકલન કરીએ. પહેલાં આપણે પહેલું વિકલન કરીએ, બરાબર. તો સાઇનનું વિકલન કોસ એ એક્સ પ્લસ બી અને એ ફરીથી ગુણાશે એટલે હું આગળ લખું છું. બીજું વિકલન એ ફરીથી ગુણાશે એટલે માઇનસ એ સ્ક્વેર થઈ જશે, કોસનું માઇનસ સાઇન એટલે મેં માઇનસ લખેલા છે એ એક્સ પ્લસ બી. હવે હું આનું ત્રીજું વિકલન કરું તો ફરીથી એ ગુણાશે એટલે એનો ઘન સાઇનનું કોસ થઈ જશે એ એક્સ પ્લસ બી. હવે હું આગળ ચોથું વિકલન કરું તો કોસનું માઇનસ સાઇન એની ચાર ઘાત સાઇન એ એક્સ પ્લસ બી, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બરાબર. તો અહીંયા તમે જુઓ કે આ જે પદ છે એને હું લખું છું એ સાઇન એ એક્સ પ્લસ બી પ્લસ પાઈ બાય ટુ હું ઉમેરું છું. આ જે બીજું પદ છે એમાં હું ઉમેરું છું એ સ્ક્વેર સાઇન એ એક્સ પ્લસ બી પ્લસ ટુ પાઈ બાય ટુ એટલે પાઈ. આ ત્રીજું પદ છે એમાં લખું છું એનો ઘન સાઇન એ એક્સ પ્લસ બી પ્લસ થ્રી પાઈ બાય ટુ. પછી આ જે ચોથું વિકલન છે એમાં લખું છું એની ચાર ઘાત સાઇન એ એક્સ પ્લસ બી પ્લસ ફોર પાય બાય ટુ એટલે ટુ પાય. તો તમે જોઈ લો ટુ પાય છે એટલે વિધેય નહીં બદલાય, સાઇનનું સાઇન જ રહ્યું. થ્રી પાય બાય ટુ છે એટલે વિધેય બદલાઈ જાય, સાઇનનું કોસ થઈ ગયું. થ્રી પાય બાય ટુ ક્યાં આવશે? એકમ વર્તુળ ફરી જોઈ લો, એકમ વર્તુળ ફરી જોઈ લો. થ્રી પાય બાય ટુ અહીંયા આવશે, થ્રી પાય બાય ટુ પ્લસ, સોરી થ્રી પાય બાય ટુ અહીંયા આવશે, થ્રી પાય બાય ટુ પ્લસ એટલે ચોથું ચરણ એટલે સાઇનનું કોસ થઈ જાય. અને ચોથામાં તમને ખબર છે ઓલ એસ ટી સી, ચોથામાં કોસ ધન આવે સાઇન ઋણ આવે એટલે સાઇનનું માઇનસ કોસ થશે. પછી પાઈ, પાઈ અહીંયા આવશે બિંદુ સી પાસે એ બી સી અને ડી, બરાબર. તો પાઈ અહીંયા આવે છે, પાઈ પ્લસ ત્રીજું ચરણ, ત્રીજામાં સાઇન ઋણ થઈ જશે જો માઇનસ થઈ ગયું. અને પાઈ બાય ટુ પ્લસ પાઈ બાય ટુ અહીંયા આવશે પ્લસ એટલે બીજું ચરણ, સાઇનનું કોસ થઈ જાય, બરાબર છે. તો આ પદ મળ્યું. તો હવે આપણે જો એનમું વિકલન કરીએ તો એની એન ઘાત આવે સાઇન, ચોથા વિકલનમાં ફોર પાય બાય ટુ, ત્રીજામાં થ્રી પાય બાય ટુ, બીજામાં ટુ પાય બાય ટુ, પહેલામાં પાય બાય ટુ, તો એનમાં શું આવે એ એક્સ પ્લસ બી પ્લસ એન પાય બાય ટુ. તો મેં જે સૂત્ર લખ્યું હતું ને એની મેં સાબિતી આપી તમને, એવી જ રીતે તમે કોસ માટે પણ સાબિત કરી શકો, બરાબર છે. તો આ થઈ સુપર શોર્ટકટ, બરાબર. ઘણા બધા ક્વેશ્ચન્સ આનાથી સોલ્વ થઈ જશે. જેડબલી માટે અને ગુજકેટ માટે બંને માટે આ ટ્રીક તમને કામ લાગશે. આ ટ્રીક નિશ્ચાયક ચેપ્ટરના અમુક જેડબલીના ક્વેશ્ચન્સ છે એમાં પણ ઉપયોગ થયેલી છે, બરાબર. એટલે આ વિડીયો ખાસ છે, તમે જોશો તો એ બધા પ્રશ્નો પણ તમને સરળ લાગશે. તો તમને મેથડ ખબર પડી ગઈ હોય તો, વિડીયો તમે એન્ડ સુધી જોયો છે મેથડ ખબર પડી ગઈ હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, ગુડ નાઇટ.